क्या देश आदिवासी लोगों से एमने खूब तमे भणावो अने भणाया गणाया पछी ए लोको सक्षम थाय देश चलावा पछी एमनो देश तमारे आपी देवानो आ सत्ता परिवर्तन थई गयो अने ऑलरेडी 99 યર નો એગ્રીમેન્ટ હતો એના ઉપર બીજા 50 વર્ષ થઈ ગયા કોઈ એગ્રીમેન્ટ નથી સેકન્ડ અને આપણા પર ઠોબી બેહાડેલો આ રાજ છે અને આપણને એમાં પણ ગુલામ બનાવ્યો એટલા માટે વિધાનસભા લોકસભાની ચૂંટણીઓ કરવી પડે શા માટે સત્તા પરિવર્તન થયેલું એમાં 99 વર્ષના લીજ પર આ દેશને ચલાવવા માટે આપેલું ત્યાર પછી પણ અલીગલી આ ભારત દેશમાં આદિવાસીઓ પર રાજ કરે છે અને એમને આ દેશમાં ટકવું હોય ઇમિગ્રેટ લોકો છે બધા વિદેશી આર્યની ઓલાદો આ દેશમાં એમને ટકવું હોય તો ચૂંટણીઓ કરવી પડે શું કરવું પડે ચૂંટણીઓ એટલા માટે થાય છે મિત્ર આને સમજો તમે આપણે મૂર્ખા લોકો છે કે આપણે જ વોટ આપીને નેતા બનાવીને તમે અમારા પર રાજ કરો એવું આમંત્રણ આપીએ છીએ વાસ્તવિકતા આ છે ખોટી વાત હોય તો ખોટી કહેજો હા એનું કન્ફ્યુઝન સોલ્યુશન કરી દે એટલે આ બધી બાબતને સમજો પણ હવે આપણે પણ એ સિસ્ટમમાં જવું પડશે ને કારણ કે કોઈ પણ વસ્તુની લિમિટ હોય એટલે 1947 માં દેશ આઝાદ થયો ચાલો મેં પણ માનું હવે આઝાદ થયો અને 1948 માં ભારતનું બંધારણ બનાવવામાં આવ્યું અને એ બંધારણ 1950 માં લાગુ થયું અને 1952 માં લોકશાહી પ્રણાલિકામાં પ્રથમ લોકસભાની ચૂંટણીઓ થઈ શું થયું લોકસભાની પહેલામાં પહેલી ચૂંટણી 1952 માં થઈ આજે 1950 પછી જે બંધારણ લાગુ થયું એમાં આપણને આર્થિક સામાજિક શૈક્ષણિક અને રાજનીતિક ચાર માળખામાં અનામત આપી એટલામાં ચાર એના આપણે હકદાર છે કોઈ ભીખમાં કે ખેરાતમાં નથી આપેલો અનામત બાબા સાહેબ આંબેડકર જયપાલસિંહ મુંડાના અથાગ પ્રયાસના કારણે આપણને આ ભારતના બંધારણમાં માણસ તરીકે જીવવાનો અધિકાર મળ્યો